हेलो एवरीवन, इथर संयोजनों लेक्चर नंबर टू नी आपणे आजे चर्चा करवाना छे। मित्रों हूँ छू जेनी कर छेल्ले, तमारू हमेशानी जेम कॉन्सेप्ट में स्वागत छे। इतर संयोजनोनी जे आपणे बनावट जोशुं, क्लियर? इतर संयोजनोनी जे आपणे बनावट जोशुं तो इतर संयोजनो बनावी केमां शकाय। लेक्चर वन जो तमे न जोयो तो एप्लिकेशन नी अंदरथी तमे लेक्चर वन जोई शको छो आसानीथी, के जेमांथी तमने खबर पड़शे के एनुं वर्गीकरण शुं होय, एनुं नामकरण कई रीते थाय। तो पहला तो आपणे चर्चा करीए कि ईथर संयोजननुं बंधारण केवी रीते, कारण के ईथर संयोजन जे छे ऑक्सिजन अने कार्बन आ रीते जोड़ाय छे। ऑक्सिजननी बंने बाजु शुं जोड़ाय छे? कार्बन जोड़ाय छे। तो के आ जे बंध छे તે આપણને મળે છે કેટલો? 111.7 ડિગ્રી પ્રાપ્ત થાય છે। 111.7 ડિગ્રી અહીંયા આપણને પ્રાપ્ત થવાનો છે। અહીંયા કેવી રીતે શું કામ 109.8 ડિગ્રી જવું જોઈએ નથી, વધી શા માટે ગયું? કારણ કે જે આ ઇલેક્ટ્રોન યુગમાં છે એ દૂર જવાની કોશિશ કરે, જ્યારે આ CH3 સમૂહ જે છે આ બે એ એકબીજા દૂર જાય છે, એ એકબીજા દૂર જાય એટલે ખૂણો થોડોક વધી જાય છે, માટે 11.7 ડિગ્રી આપણને એનું બંધારણ મળે છે। એનીવે આપણે બંધારણ વિશે ચર્ચા કરીએ તો કે ઇથરને બનાવી કેમ શકાય। તો ઇથરને મોસ્ટ ઓફલી રીતે આપણે જે NCERT મુજબ વાત કરવા જઈએ તો બે બનાવટ આપણને આપી છે, કે આલ્કોહોલ સંયોજન નિર્જળીકરણ। નિર્જળીકરણ એટલે કે આલ્કોહોલમાંથી તમે પાણીનો અણુ દૂર કરી દો તો ઇથર મળશે। અને એક આપી છે વિલિયમસન સંશ્લેષણ। બંને બનાવટ વિશે ચર્ચા કરીએ, બંને બનાવટ માટે કઈ બનાવટ કેની માટે ઉપયોગી છે તેના વિશે પણ ચર્ચા કરીએ। પહેલા જોઈએ આપણે આલ્કોહોલ સંયોજનનું નિર્જળીકરણ। નિર્જળીકરણ એટલે શું થાય કે -H2O, આ તમે ખાસ યાદ રાખજો, શું થાય? -H2O, પાણીનો અણુ દૂર કરો। આપણે ઉદાહરણ લઈએ, ઉદાહરણ લઈએ શું કે કોઈ આલ્કોહોલ લીધો, મેં અહીંયા ફર્સ્ટ ડિગ્રી આલ્કોહોલ લીધો। એક વસ્તુ તમારે યાદ એ આ રાખવાનું થશે કે આમાંથી અહીંયા હું લખી નાખું છું કે સમમિતીય ઇથર બને, સમમિતીય ઇથરની બનાવટ છે, ફક્ત સમમિતીય ઇથરની બનાવટ છે, કેની છે? સમમિતીય ઇથર સંયોજનની બનાવટ છે। હવે જો તમે આલ્કોહોલ સંયોજનને 443 કેલ્વિન તાપમાન આપો, આ ખાસ તાપમાન યાદ રાખવાનું છે, H2SO4ની હાજરીમાં 443 કેલ્વિન તાપમાન આપો તો ઈ જે છે તે બની જશે આલ્કીન। શું બની જશે? આલ્કીન બની જશે। આ વસ્તુ યાદ રાખજો, જે ઓલરેડી આપણે જોયેલું છે આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયા। પરંતુ તમે એના કરતાં થોડુંક ઓછું તાપમાન આપો, 413 કેલ્વિન તાપમાન આપો તો તે બનાવશે તમારી માટે ઇથર સંયોજન। આ વસ્તુ યાદ રાખજો, તે તમારી માટે શું બનાવશે તો કે ઇથર સંયોજન। એટલે કે નીચા તાપમાને, આલ્કોહોલની નીચા તાપમાને સાંદ્ર એસિડ સાથે જો પ્રક્રિયા થાય તો ઇથર બનાવી શકાય। ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આલ્કોહોલ સંયોજન છે, આલ્કોહોલ સંયોજનની તમે H2SO4 સાથે પ્રક્રિયા કરો તો બે શક્યતા છે। જો તાપમાન ઊંચું હોય તો કેટલું? 443 કેલ્વિન, તો તમને શું મળવાનું? તો તમને મળવાનું છે આલ્કીન। તો તમે એવું લખી શકો કે ભાઈ અહીંયા ડાયરેક્ટ દર્શાવી દો કે ભાઈ આલ્કીન મળે, રાઈટ? આ સિમ્પલ શબ્દો। અને જો તમે 413 કેલ્વિન તાપમાન રાખી શકો તો તમને શું પ્રાપ્ત થશે? તો કે ઇથર સંયોજન પ્રાપ્ત થશે, ક્લિયર? ઇથર સંયોજન અહીંયા તમને પ્રાપ્ત થશે ક્યારે? 413 કેલ્વિન તાપમાન। એની મિકેનિઝમ જોઈએ તો આ જે મિકેનિઝમ જે છે એ SN2 ને ફોલો કરે છે। હવે SN2 પ્રક્રિયા શું છે એ તો તમને ખ્યાલ છે, કારણ કે ચેપ્ટર નંબર 10 ઓલરેડી આપણું ક્લિયર થઈ ગયું છે। ઇથર સંયોજનની બનાવટ દ્વિઆણ્વીય કેન્દ્રકી વિસ્થાપન પ્રક્રિયા થાય છે, જે SN2 ને ફોલો કરે છે। હવે SN2 ને ફોલો કરવાનું કારણ શું? તો SN2 ક્રિયાવિધિ તમને યાદ છે, આ પ્રાથમિક ડિગ્રી આલ્કોહોલ છે, પ્રાથમિક માટે SN2 પ્રબળતાથી થઈ શકે। તો સૌ પ્રથમ જે આ આલ્કોહોલ સંયોજન છે, આ ખાસ જોજો, સૌ પ્રથમ આલ્કોહોલ સંયોજન જે છે તેના ઓક્સિજન જે છે એ હાઇડ્રોજન ઉપર શું કરશે? એટેક કરશે। હાઇડ્રોજન ઉપર શું કરશે? એટેક, અહીંયા જોડાઈ ગયું। હવે ઓક્સિજને શું કર્યું? ઇલેક્ટ્રોનનું દાન કર્યું ને, માટે ઓક્સિજન ઉપર કયો વીજભાર આવી ગયો? પ્લસ વીજભાર આવી ગયો। હવે ઓક્સિજન ઉપર આવે છે પ્લસ વીજભાર તો એ શું કરી શકે? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, તે બનાવશે, અહીંથી બંધ સ્વીકારશે કોણ? ઓક્સિજન। અને પોતે શું થશે? તો કયો? તો પોતે જે છે ઓક્સિજન અહીંયાથી બંધ સ્વીકારશે તો આની ઉપર બને શું? તો આ રીતની કન્ડિશન થઈ જાય, ક્લિયર? કે એની ઉપર જે છે આ બંધ આ બધું જશે તો એની ઉપર વીજભાર આવી જશે CH3, CH2 અને આ બની જશે પ્લસ, અને H2O શું થયું? દૂર થયું, H2O દૂર થયું। તો આ તો કાર્બો કેટાયન છે, કેટલા ડિગ્રી છે? તો 1 ડિગ્રી કાર્બો કેટાયન છે, 1 ડિગ્રી કાર્બો કેટાયન, જેની સ્થિરતા વધુ હોય નહીં। તો આ ફરીથી કેની સાથે પ્રક્રિયા કરશે? આલ્કોહોલ સાથે। તો હું તમને ત્રણે ત્રણ મિકેનિઝમ અહીંયા ફરીથી દર્શાવી દઉં, CH3, CH2, અહીંયા O અને અહીંયા H, રાઈટ?
ओके सी ए थ्री सी एच टू और ओ एच आप जो अँ मिकेनिजम न समय माटे एक काम करिए एक स्लाइड ज आप लै लीए कि जेना ते आखी क्लियर रीते समझी सको जेना ते शू कर सको क्लियर रीते समझी सको अपने त्रण मुद्दा नी अंदर त्रण स्टेपनी अंदर आप आखू एनु शू करवाना छे तो एनु जे छे आपणे इथर संयोजन बनावाना छे क्लियर केवी रीते बनशे जोजो हूँ एक आखी स्लाइड लउं छुं जे टेम्पररी रहेशे हूँ अहीं प्रिंट स्क्रीन लईने तमने नोट साथे एटेच करी दईश छतां पण तमे एक स्क्रीनशॉट लई लेजो जेथी तमारी पासे पण एक ते स्लाइड सेव रहेशे ओके हमेशा स्लाइड मने जे छे ब्लेक रंग वधारे पसंद होय छे माटे हूँ ब्लेक स्क्रीन पसंद करी दउं के जेनाथी आपणने डायरेक्टली रीते मननी अंदर उतरी जाय આપણે હું આલ્કોહોલ સંયોજનનું સંમિત આલ્કોહોલ સંયોજન એટલે સંમિત સોરી સંમિત ઇથર સંયોજન બન્યો તો સી એ થ્રી સી એચ ટુ અને મેં અહીંયા લીધું ઓ અને એચ ઓક્સિજન ઉપર કોણ છે ઇલેક્ટ્રોન યુગમાં તો મને એમ કહો હું એસિડ હાજર રાખું તો મને એસિડમાંથી શું મળે એચ પ્લસ મળે તો મને એમ કહો કે આની ક્રિયાવિધિ મારે સ્ટાર્ટ કરવી હોય તો સ્વાભાવિક છે કે આની જે રિએક્શનની જે છે હલચલ થાય ક્યાંથી તો અહીંયાથી જ થવાની ને કારણ કે ઓક્સિજન પાસે વધારે ઇલેક્ટ્રોન યુગ્મ છે તો આ ઇલેક્ટ્રોન યુગમાં આને આકર્ષશે પરિણામે બનશે શું તો પરિણામે મિત્રો અહીંયા શું બનશે તો કે અહીંયા બનશે સી એચ થ્રી સી એચ ટુ અહીંયા ઓ અને અહીંયા એચ અને અહીંયા એચ ઓક્સિજન જ ઇલેક્ટ્રોનનું દાન કર્યું માટે એની ઉપર કયો વિજભાર આવી ગયો પ્લસ વિજભાર આ તબક્કો થઈ ગયો ફર્સ્ટ રેડી આ ફર્સ્ટ તબક્કો આ જે છે ઘટકને આપણે લઈએ તો આ ઘટક આ ઘટકને હું અહીંયા ફરીથી લખું તબક્કા અલગ કરું છું બાકી તો ત્યાંથી પણ તમને હું દર્શાવી શકું આ થઈ ગયું ઓ અને એચ હવે જો અહીંયા હાઇડ્રોજન બંધનો પાછો ઇલેક્ટ્રોન ઓક્સિજન ઓક્સિજન ઉપર પ્લસ વિજભાર આવી ગયો હવે જો એ હાઇડ્રોજન પાસેથી પાછો લઈ લે તો હતું નીનું એ થઈ જાય ને તો હવે એ ઇલેક્ટ્રોન ક્યાંથી સ્વીકારશે તો ઇલેક્ટ્રોન જે છે અહીંયા કાર્બન સાથે જે બંધ બનાવેલા છે એના સ્વીકાર તો કાર્બન પાસે બંધ બનાવેલો છે જો તેના સ્વીકારે તો મને એમ કહો તો એચ ટુઓ તો દૂર થવાનું ને તો અહીંયા શું બની ગયું સી એચ થ્રી સી એચ ટુ અને કાર્બન ઉપર આવી ગયો પ્લસ વિજભાર આ કોણ છે ફર્સ્ટ ડિગ્રી કાર્બો કેટાયન આ કોણ છે ફર્સ્ટ ડિગ્રી કાર્બો કેટાયન છે જેને આપણે તબક્કો કહી શકીએ બે અને કાર્બો કેટાયનનું જે બનવું હોય ને હંમેશા ધીમો તબક્કો હોય યાદ રાખજો અને એચ ટુ અહીંયાથી શું દૂર થાય તો અહીંયાથી એચ ટુઓ શું થયું દૂર થયું જોઈ લો અહીંયાથી એચ ટુઓ ક્લિયર રીતે દૂર થઈ ગયું હવે આ જે કાર્બો કેટન આવ્યો એ તો અસ્થિર છે શું કામ કે પ્રાથમિક ડિગ્રી આપણને પ્રાપ્ત થાય છે તો પ્રાથમિક ડિગ્રી કાર્બો કેટાયન અહીંયા મળતું હોવાથી તેની ઉપર એનોન એનોણું કારણ કે પાત્રની અંદર તમે આલ્કોહોલ લીધા છે તો એક આલ્કોહોલનું આ બીનું છે તો બાકીના આલ્કોહોલ તો અહીંયા હોવાના જ તે બરાબર તો આને હું આ રીતે દર્શાવું છું અહીંયા ઓ અહીંયા એચ ક્લિયર સી એચ ટુ અને અહીંયા સી એચ થ્રી તો ઓક્સિજન ઉપર તો ઓલરેડી ઇલેક્ટ્રોન યુગમાં છે બસ તો ઓક્સિજનને તમારે કામમાં લેવાનો છે અહીંયા એ આને ઇલેક્ટ્રોન દાન કરશે પરિણામે એનું કાર્બો કેટાયન શું થશે દૂર થશે તો તમે અહીંયા શું લખી શકો તો તમે અહીંયા લખી શકો શું આવશે સી એચ થ્રી રાઈટ સી હું જે છે અહીંયાથી દર્શાવું છું બરાબર અહીંયાથી લખું છું સી એચ ટુ અહીંયા ઓ અહીંયા એચ એમ નામ અહીંયા થઈ ગયું સી એચ ટુ સી એચ થ્રી આ જોડાણ થયું તો ઓક્સિજને ઇલેક્ટ્રોનનું શું કર્યું દાન કર્યું ઓક્સિજન ઉપર તો પ્લસ વિજભાર તમને ખબર જ છે કે ન ચાલે શું કામ કે એની વિદ્યુતઋણતા વધારે છે માટે આ હાઇડ્રોજનના ઇલેક્ટ્રોન કોણ સ્વીકારશે આ સ્વીકારી લે છે તો આ સ્વીકારી લે તો પરિણામે આપણને ફાઇનલ શું મળશે સી એચ થ્રી સી એચ ટુ અને અહીંયા થઈ ગયું ઓ સી એચ ટુ અને સી એચ થ્રી મળી ગયું આ જો આ કોણ છે તો આ છે ઇથર સંયોજન ક્લિયર આ શું છે ઇથર સંયોજન તો અહીંયા એચ પ્લસ શું થયો દૂર થયો તો તમે જુઓ રિએક્શનના સ્ટાર્ટની અંદર તમે એચ પ્લસનું એડ કર્યું હતું અહીં એચ પ્લસ શું થઈ ગયો દૂર થઈ ગયો ક્લિયર તો આ જે ટેમ્પરરી ફાઇલ છે એને ફટાફટ રીતે તમે સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ રીતે તમે સ્ક્રીનશોટ લઈ લો કે જેથી તમારી પાસે એની મિકેનિઝમ પણ તમારી પાસે સેવ રહે રાઈટ તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે હવે આપણે નેક્સ્ટ વાત કરીએ હવે જતું રહેશે આ સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ રીતે ક્લિયર ચલો હવે આપણે જતા રહીએ અહીંયા આ એની મિકેનિઝમ છે જે મેં તમને દર્શાવી અહીંયા બસ એ જ મિકેનિઝમ એ શું બની જાય છે ઇથર સંયોજન પ્રાપ્ત થાય ક્લિયર પણ તાપમાન આ તમારે યાદ રાખવાનું 413 કેલ્વિન તાપમાન 413 શું બની જાય આલ્કીન બની જાય તો અહીંથી તમારો એક તો એમસીક્યુ બની શકે એમસીક્યુ બની શકે અને બીજો પ્રશ્ન શું બની શકે બીજો પ્રશ્ન અહીંયા એવી રીતે બની શકે કે સમમિતીય ઇથર સંયોજનની બનાવટ આલ્કોહોલ સંયોજનમાંથી કરો અથવા નિર્જળીકરણની પ્રક્રિયા વાપરીને તમે કરો તો તમારે આ પોઈન્ટ જે છે એ લખવાનો થશે
नेक्स्ट बात करिए तो के भाई बीजी प्रक्रिया कही सके जेनाथी आपणे ईथर बनावी शकाय, तो ये प्रक्रिया छे विलियमसन संश्लेषण। विलियमसन संश्लेषण नी प्रक्रिया थी पण तमे ईथर संयोजनो बनावी शको। याद रखजो विलियमसन संश्लेषण प्रक्रिया, आ प्रक्रिया थी तमे सममित ने असममित बने बनावी शको। जे ओली प्रक्रिया नी जेम नथी फक्त सममितीय ज बने, અહીંયાથી તમે સમમિતિ અને અસમમિત ઇથર સંયોજનોમાંથી કોઈ પણ તમે ઇથર સંયોજન બનાવી શકો। અને આ અગત્યની વાત એ છે કે પ્રયોગશાળાની પદ્ધતિ છે, એટલે તમે પ્રયોગશાળાની અંદર બનાવી શકો। તો તમારો ક્વેશ્ચન એક મિત્રો આ રીતનો બની જાય, તમારા ક્વેશ્ચનને પણ ચર્ચામાં રાખવા જરૂરી છે કે એક તો આપણો ક્વેશ્ચન શું થાય, તો પ્રયોગશાળામાં ઇથરની બનાવટ લખો, પ્રયોગશાળામાં થતી ઇથરની બનાવટ લખો, રાઈટ। પ્રયોગશાળામાં થતી, આપણે કમ્પ્લીટલી અહીંયા દર્શાવી દો, થતી ઇથરની બનાવટ દર્શાવો, પ્રયોગશાળામાં થતી ઇથરની બનાવટ, એટલે તમને યાદ રહેશે બરાબર। બીજો મુદ્દો તો અહીંયાથી શું થાય, તો કે ભાઈ સમમિતીય અને અસમમિતીય બંને બને છે, સમમિતીય અને અસમમિતીય ઇથર। તો આ બધા પોઈન્ટ છે જે તમે બુકના જે ટોપિક આપ્યો એની બાજુમાં લખી નાખો ને, તો શું થાય કે એનાથી તમારે રિવિઝન જ્યારે કરો ને તો તમારે આ જ પોઈન્ટ બધા વાંચવાના થાય। તો આ પદ્ધતિમાં, આ પદ્ધતિમાં શું છે, આલ્કાઇલ હેલાઇડ સંયોજનની, આલ્કાઇલ હેલાઇડ સંયોજન, આલ્કાઇલ હેલાઇડ એટલે કે આલ્કાઇલ, આલ્કાઇલ અને હેલાઇડ એટલે RX, સોડિયમ આલ્કોક્સાઇડ સાથે પ્રક્રિયા। સોડિયમ આલ્કોક્સાઇડ એટલે શું થાય, RONA। હવે R તો એક વખત દીધું તો હું અહીં ડિફરન્ટ લઉં, તમે સેમ લેશો તો તમને સમમિતીય મળશે, પણ તમે એ જુદું લેશો તો તમને શું મળશે, અસમમિતીય મળશે। રિએક્શન એવી રીતની છે કે આ RX જે છે એની પ્રક્રિયા તમે RONA સાથે તમે દર્શાવો તો શું થશે, તો અહીંયા જે છે આ જે છે યાદ રાખજો કે આ સોડિયમ જે છે અહીંયા પ્લસ હશે અને આની ઉપર કેવું છે માઇનસ, તો પરિણામે જો આ હેલોજન, પરિણામે જો આ હેલોજન આ બંધના ઇલેક્ટ્રોન આ સ્વીકારે, શા માટે, કારણ કે એની વિદ્યુતઋણતા વધારે છે, તો પરિણામે હેલોજન ઉપર કયો ઇઝબર માઇનસ ને આર ઉપર કેવો પ્લસ, તો ઓક્સિજન ઉપર માઇનસ છે, જે એટેક ક્યાં કરશે, તો એટેક કરશે આર ઉપર એટેક કરશે અને બનાવશે શું કે RSOR, અને અહીંયા સોડિયમ અને હેલોજન દૂર થશે, આ દૂર થશે, રેડી। તો આ શું બને છે, ઇથર સંયોજન બને છે, અને આનાથી તમે મોટો બેનિફિટ એ છે કે આનાથી તમે દ્વિતીયક અથવા તૃતીયક ઇથર સંયોજનો પણ બનાવી શકો, જે SN2 પ્રક્રિયાને જ ફોલો કરે છે બરાબર। આયન હુમલો, એને SN2 પ્રક્રિયામાં પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ પર આલ્કોક્સાઇડ આયનો શું થાય, હુમલો થાય છે। તો આ પેટર્ન છે, હવે એની આપણે જોઈએ મિકેનિઝમ। તો મિકેનિઝમ જોવા માટે ખાસ યાદ રાખવાનું છે કે આ જે છે એ આ પદ્ધતિથી વિસ્થાપિત આલ્કાઇલ સમૂહ કે જે દ્વિતીયક અથવા તૃતીયક છે બરોબર, એની અંદર વાતચીત કરીએ તો તમને એક લાઈન અહીંયા મગજની અંદર ઉતારી દઉં કે તમારે જે પણ સંયોજન બનાવવું છે, પ્રાથમિક દ્વિતીય કે તૃતીય, એ તમારે આ ઘટક લેવાનો, RS લેવાનો, કયો લેવાનો, આ જે RS છે ને એ તમારે લેવાનો, તમારે પ્રાથમિક લેવું છે તો આ લ્યો, તમારે દ્વિતીય લેવું છે તો એ RS લ્યો, તૃતીય લેવું છે તો એ RS ને જ તૃતીય બનાવો, પહેલેથી તૃતીય બનાવી નાખો, કઈ રીતે, તો કે આ કાર્બન આ તૃતીય બની ગયું અને અહીંથી તમે જોડી દો ONA, તો પહેલેથી તમે RS જે છે એને ઈ જ ડિગ્રી લ્યો, તો સરળતાથી તમારું ઇથર મળશે, એનું મેળો એવું થવાનું કારણ શું એની પણ ચર્ચા કરશું। તો જો તૃતીયક ડિગ્રી જો હું ONA સાથે જોઈન કરી દઉં, તૃતીયક ડિગ્રી ONA સાથે હું જોઈન કરી દઉં, તો આ ઓક્સિજનનો જે ઇલેક્ટ્રોન, ઓક્સિજન પરનો ઇલેક્ટ્રોન જે છે એ આના મિથાઇલ સમૂહને એટ્રેક્ટ કરે, તો BR અને સોડિયમ, તો સોડિયમ BR દૂર થયું, તો આપણને જો આ તૃતીયક ઇથર સંયોજન મળ્યું। પરંતુ તમે જો છે અહીંયા CH3 લીધો, જો ONA સાથે CH3 એક જ આવ્યો, તમે ખાસ ધ્યાન આપજો, તૃતીયક જે છે મેં અહીંયા લીધેલું છે, તૃતીયક અહીંયા લીધેલું છે, જ્યારે અહીંયા તૃતીયક લીધેલું છે, બંનેમાં ફરક છે। આ જે છે કોણ છે, તો કે આ RX છે અને આ કોણ છે, આ RONA છે। તો મેં તમને એમ કીધું કે RS વાળું તમે પહેલેથી તૃતીયક અથવા દ્વિતીયક બનાવી નાખો ને, શા માટે સરળતાથી થશે, એવું થવાનું કારણ શું, તો જોજો મેં RX ને તૃતીયક લીધો બરોબર, લેવું કોને જોવે, RS ને લેવું જોઈએ ને, મેં આને લીધું, તો આને તમે લેશો તો થશે શું, તો અહીંયા તમારી ધ્યાન રાખવાનું થાય કે અહીંયા સોડિયમ અને જે BR છે એ તો દૂર થવાનું જ છે, પરંતુ સોડિયમ અને BR તો દૂર થવાનું જ છે, પરંતુ કે જે આ CH3O છે, રાઈટ, CH3O જે છે એ આમાંથી કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે, શા માટે, કારણ કે અહીંયા કાર્બો કેટાયન બને,
અને થર્ડ ડિગ્રી કાર્બો કેટાયન જે છે કેવું હોય, સ્થાયી હોય, માટે અહીંથી એક હાઇડ્રોજન દૂર થશે, તો અહીંથી હાઇડ્રોજન દૂર થાય, બે વચ્ચે દ્વિબંધ આવશે, ટૂંકમાં આપણને આલ્કીન મળી જશે. શું મળી જશે? આલ્કીન. આપણે તો આલ્કીનની જરૂર નથી ને, આપણે ઇથર. ટૂંકમાં કહેવાની વાત એ છે કે તમારે જો દ્વિતીયક જોતું હોય તો આર ડેશ જે ઓ એને એટલે કે સોડિયમ સાથે જે જોડાણું છે, ઓ એને સાથે જે જોડાણું છે એટલે કે જે સોડિયમ આલ્કોક સાથે જે જોડાણું, આલ્કોક્સાઇડ સાથે જે જોડાણું છે એને તમે દ્વિતીયક લ્યો, એને તમે તૃતીયક લ્યો, તો તમને સરળતાથી નિપજ ઇથર મળશે, બાકી નિપજ મળશે નહીં. કારણ કે અહીંયા વિલોપન અને વિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું થાય? સ્પર્ધા થાય, અને પરિણામે તમને અહીંયા ઇથરની જગ્યાએ શું મળી જાય? આલ્કીન મળી જાય, બરાબર. અને આમ થવાનું કારણ જો અહીંયા દર્શાવ્યું છે કે આલ્કોક્સાઇડ માત્ર કેન્દ્રાનુરાગી પ્રક્રિયક જ નથી પરંતુ બેઝ પણ છે. મેં તમને કીધેલું કે જો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક હોય તો એનો એટેક ક્યાં હોય? કાર્બન ઉપર હોય. પરંતુ બેઝ હોય, બરાબર, રાઈટ વાત છે, બેઝ હોય તો એનો એટેક ક્યાં હોય? હાઇડ્રોજન ઉપર હોય. તો આ બેઝ અહીંયા બની જાય છે, અહીંયા શું બની જાય છે? બેઝ બની જાય છે. માટે એ એટેક ક્યાં કરે છે? હાઇડ્રોજન ઉપર એટેક કરે છે. જ્યારે ત્રણ ડિગ્રી લ્યો તો આ બેઝ બનતો નથી, કારણ કે અહીંયા અવરોધ વધી જવાનો છે, તૃતીયક થઈ જવાનું છે. માટે હવે તમે વાત કરો કે આ પદ્ધતિથી ફિનોલ સંયોજનો પણ બનાવી શકાય, ફિનોલમાંથી ઇથર પણ બનાવી શકાય, કઈ રીતે? તો તમે આ લઈ લીધું, કયું? ફિનોલ સંયોજન, રાઈટ. તો એની ઉપર થઈ ગયું ઓ માઇનસ, અને અહીંયા તમે પ્રક્રિયા કોની સાથે કરો? તો અહીંયા પ્રક્રિયા તમે એને ઓએચ સાથે કરો, રાઈટ વાત છે, એને ઓએચ સાથે પ્રક્રિયા કરો. તો એને ઓએચ જે છે પહેલાં શું કરશે? તો પહેલાં જે છે એચ ટુ ઓ દૂર કરશે, અને ફિનોલ સંયોજન ઉપર જે છે એ અહીંયા ઓ માઇનસ ને એને પ્લસ જોડશે. હવે તમે આની ફરીથી પ્રક્રિયા કેની સાથે કરી શકો? તો કે આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરશો. આ બંધ કોણ સ્વીકારશે? હેલોજન સ્વીકારશે, રાઈટ. આ જે છે આર એક્સ, રાઈટ, આર એક્સ જે છે એમાં એક્સના બંધ કોણ સ્વીકારશે? હેલોજન સ્વીકારશે. તો પરિણામે માઇનસ જે ઓક્સિજનવાળો ભાગ છે એનો એટેક ક્યાં છે? આર ઉપર છે. તો અહીંયા દૂર શું થયું? એને એક્સ દૂર થઈ ગયું, અને આ શું મળી ગયું? તો આપણને આ મળી ગયું ઓ અને અહીંયા આર. આ તમારો અસંમિત થઈ ગયો. તો આ રીતે પણ તમે એને બનાવી શકો છો ઇથર સંયોજન, અસંમિત અને સંમિત બંને. ક્લિયર? એક વસ્તુ તમારે અહીંયા એ યાદ રાખવાની છે કે તમારે જ્યારે તૃતીયક બનાવવો હોય તો તૃતીયક જે છે એ તમારે સોડિયમ આલ્કોક્સાઇડ સાથે લેવાનો છે, નહીં કે તમારે હેલોજન સાથે, રાઈટ. તો આથી મિત્રો ઇથર સંયોજનની બનાવટ ક્લિયર થઈ ગઈ છે તમને હવે. અને ઇથર સંયોજન આપણે બે રીતે બનાવી શકીએ, અહીંથી સમમિતીય બનાવી શકાય, સમમિતીય, અને અહીંયાથી તમે બંને બનાવી શકો. કયા કયા? તો કે સમમિતીય અને અસમમિતીય, સમમિતીય અને અસમ મિતીય. અને જે પહેલું જે હતું એનાથી તમે પ્રાથમિક જ મેળવી શકો, જ્યારે અહીંયા દ્વિતીયક અને તૃતીયક પણ પ્રાપ્ત થાય, અને અહીંયાથી આપણે ફક્ત પ્રાથમિક જ મેળવી શકીએ. ક્લિયર? તો આ બાબત હતી જે આપણે ઇથર સંયોજનની બનાવટ આપણે કરી જોઈ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું એની રાસાયણિક પ્રક્રિયા. ક્લિયર?